ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે રિવિઝનમાં ગ્રામરના યુઝ ઓફ પ્રેપોઝિશન જોઈએ. વસ્તુ કઈ જગ્યાએ છે અથવા વસ્તુનું સ્થાન દર્શાવવા માટે પ્રેપોઝિશનનો ઉપયોગ કરવામાં આવે છે. વસ્તુ કઈ જગ્યાએ છે બરાબર, અથવા તો વસ્તુનું સ્થાન દર્શાવવા માટે પ્રેપોઝિશન કે જેને ગુજરાતીમાં નામયોગી અવયવનો ઉપયોગ કરવામાં આવે છે. બરાબર. ફોર એક્ઝામ્પલ અહીંયા છે ને પ્રેપોઝિશન આપેલા છે ઓન, ઇન, નિયર, અંડર વગેરે જેવા શબ્દોને પ્રેપોઝિશન કહેવામાં આવે છે. બરાબર. અહીં આપણે ઓન, ઇન, અંડર, ઓવર, નિયર, એટ, ઇનટુ, બિહાઇન્ડ પ્રેપોઝિશનનો ઉપયોગ કરતા શીખીએ. પહેલું શું છે? ઓન. એક વસ્તુ ઓન એટલે શું? ગુજરાતીમાં એને ઉપર કહેવાય. બરાબર. એને ગુજરાતીમાં શું કહેવાય? ઉપર. એની ડેફિનેશન છે કે એક વસ્તુ બીજી વસ્તુ ઉપર જ્યારે અડીને આવેલી હોય અથવા સપાટીને સ્પર્શતી હોય ત્યારે તે વસ્તુનું સ્થાન દર્શાવવા માટે ઓન પ્રેપોઝિશનનો ઉપયોગ થાય છે. ઓનનો અર્થ ઉપર એવું થાય છે. બરાબર ને? એક વસ્તુ બીજી વસ્તુ ઉપર જ્યારે અડીને આવેલી હોય છે અથવા તો સપાટીને સ્પર્શતી હોય છે, બંને વસ્તુ એકબીજાને સ્પર્શતી હોય છે ને ત્યારે ઓન પ્રેપોઝિશનનો ઉપયોગ કરવામાં આવે છે. બરાબર. અને બીજું ક્યારે? તો કે દિવસના નામની આગળ પણ ઓનનો ઉપયોગ થાય છે. જેમ કે માય અંકલ વિલ કમ ફ્રોમ રાજકોટ ઓન ફ્રાઈડે. બરાબર. એટલે દિવસના નામની આગળ પણ ઓનનો ઉપયોગ થાય છે અને એક વસ્તુ બીજી વસ્તુ પર સ્પર્શતી હોય છે તે વસ્તુનું સ્થાન દર્શાવવા માટે પણ આપણે ઓનનો ઉપયોગ કરવામાં આવે છે. દાખલા તરીકે ધ બુક ઇઝ ઓન ધ ટેબલ. ધ બુક ઇઝ ઓન ધ ટેબલ એટલે બુકની જે સપાટી છે અને ટેબલની સપાટી એકબીજાને સ્પર્શતી છે, અડીને છે, એટલે ધ બુક ઇઝ ઓન ધ ટેબલ એટલે ઓન પ્રેપોઝિશનનો ઉપયોગ થાય છે. ધ કોમ્પ્યુટર ઇઝ ઓન ધ ડેસ્ક. બરાબર. ધ પિલોઝ આર ઓન ધ સોફા. આગળ હવે બીજું પ્રેપોઝિશન શું જોઈએ? તો કે ઇન. કોઈ વસ્તુ, પ્રાણી કે વ્યક્તિ અમુક જગ્યાએ અથવા અમુક સ્થળે છે તે દર્શાવવા માટે ઇનનો ઉપયોગ થાય છે. બરાબર. એક વસ્તુ બીજી વસ્તુની અંદરમાં છે તેવું દર્શાવવા માટે પણ આપણને શેનો ઉપયોગ થાય છે? ઇનનો ઉપયોગ થાય છે. ફરીથી બાળકો, કોઈ વસ્તુ, પ્રાણી કે વ્યક્તિ અમુક જગ્યાએ છે કે અમુક સ્થળે છે, બરાબર, એ દર્શાવવા માટે ઇનનો ઉપયોગ થાય છે. ઇન પ્રેપોઝિશનનો ઉપયોગ થાય છે. એક વસ્તુ બીજી વસ્તુની અંદરમાં છે એવું દર્શાવવા માટે પણ ઇનનો ઉપયોગ થાય છે. ઇનનો અર્થ થાય છે અંદરમાં. બરાબર. ઇનનો અર્થ ડ્યુરિંગ અથવા દરમિયાન પણ થાય છે. તે અમુક સમયનો નિર્દેશ કરે છે. દાખલા તરીકે માય ફાધર વેન્ટ ટુ કેનેડા ઇન, બરાબર, 2010. બરાબર. માય ફાધર વેન્ટ ટુ કેનેડા ઇન 2010. વી આર ઇન ધ ક્લાસરૂમ. આપણે ક્યાં છે? તો ક્લાસરૂમમાં. વી આર ઇન ધ ક્લાસરૂમ. ધ બુક્સ આર ઇન ધ બેગ. બુક્સ ક્યાં છે? વેર ઇઝ ધ બુક્સ? ધ બુક્સ આર ઇન ધ બેગ એટલે કે બેગમાં છે. બરાબર. ધ મની ઇઝ ઇન માય વોલેટ. પૈસા શેમાં છે? તો કે મારા વોલેટમાં. બરાબર. એટલે ધ મની ઇઝ ઇન માય વોલેટ. બરાબર ને બાળકો? સમજ પડીને? ઇન એટલે કોઈ વસ્તુ, પ્રાણી કે વ્યક્તિ અમુક જગ્યાએ અથવા અમુક સ્થળે છે તે દર્શાવવા માટે ઇનનો ઉપયોગ થાય છે. એક વસ્તુ બીજી વસ્તુની અંદરમાં છે તેવું દર્શાવવા માટે, દાખલા તરીકે વી આર ઇન ધ ક્લાસરૂમ. બરાબર. એટલે એક વસ્તુ બીજી વસ્તુની અંદર છે ત્યારે પણ પ્રેપોઝિશન તરીકે ઇનનો ઉપયોગ થાય છે. બરાબર. અને ઇનનો અર્થ ડ્યુરિંગ અથવા અર્થાત દરમિયાન પણ થાય છે. તે અમુક સમયનો નિર્દેશ પણ કરે છે. બરાબર બાળકો? ચાલો હવે આપણે પ્રેપોઝિશન જોઈએ છે અંડર. અંડર એ સ્થળ દર્શક પ્રેપોઝિશન છે. કોઈ વસ્તુ, પ્રાણી કે વ્યક્તિ બીજી વસ્તુની બિલકુલ નીચે છે એવું દર્શાવવા માટે અંડરનો ઉપયોગ થાય છે. બિલકુલ નીચે, એની નીચે જ છે, એક વસ્તુની બીજી વસ્તુની એકદમ નીચે છે ત્યારે બિલકુલ નીચે છે એવું દર્શાવવા માટે અંડરનો ઉપયોગ થાય છે. બરાબર. કોઈ વસ્તુ, પ્રાણી કે વ્યક્તિ બીજી વસ્તુની બિલકુલ નીચે છે એવું દર્શાવવા માટે અંડરનો ઉપયોગ થાય છે. જેમ કે ધ બકેટ ઇઝ અંડર ધ ટેપ. ટેપ એટલે નળ. નળની નીચે શું છે? બકેટ છે. બરાબર. બિલકુલ નીચે, એમ નળની નીચે જ છે. ધ બકેટ ઇઝ અંડર ધ ટેપ. ધ કેટ ઇઝ અંડર ધ ચેર. ચેરની નીચે કેટ છે. ધ મેન ઇઝ સિટિંગ અંડર ધ ટ્રી. બરાબર. ધ ગર્લ ઇઝ અંડર ધ અમ્બ્રેલા. બરાબર. તો એ ત્યારે શું વપરાય છે? અંડર એટલે કે નીચે, ત્યારે પ્રેપોઝિશન અંડરનો ઉપયોગ થાય છે. બરાબર. ફરીથી બાળકો, અંડર એટલે શું? તો કે નીચે. કોઈ વસ્તુ, પ્રાણી કે વ્યક્તિ બીજી વસ્તુની બિલકુલ નીચે છે એવું દર્શાવવા માટે અંડરનો ઉપયોગ થાય છે. જેમ કે ધ બકેટ ઇઝ અંડર ધ ટેપ. ધ કેટ ઇઝ અંડર ધ ચેર.
ધ મેન ઇઝ સિટિંગ અંડર ધ ટ્રી એન્ડ ધ ગર્લ ઇઝ ધ અંડર ધ અમ્બ્રેલા. બરાબર. હવે આપણે જોઈએ છે પ્રેપોઝિશન ઓવર. ઓવર એટલે ઉપરથી નીચે, અરગતું ન હોય તે. આપણે ઓનનો ઉપયોગ, ઓનનું ગુજરાતી બી શું થાય છે? ઉપર જ થાય છે. ઓવરનું ગુજરાતી પણ શું થાય છે? ઉપર થાય છે. પણ બંને વચ્ચે ડિફરન્સ છે. હવે બંને વચ્ચે શું ડિફરન્સ છે? તો કે ઓન એ શું છે? તો કે એક વસ્તુ બીજી વસ્તુને સ્પર્શતી હોય ત્યારે આપણે ઓન પ્રેપોઝિશનનો ઉપયોગ કરીએ. અને ઓવરમાં શું છે? તો કે એક વસ્તુ બીજી વસ્તુની ઉપર તો હોય પણ એકબીજાની સપાટીને સ્પર્શતી ન હોય. બરાબર. દાખલા તરીકે અહીંયા ડેફિનેશન જોઈએ કે જ્યારે કોઈ એક વસ્તુ બીજી વસ્તુથી બરાબર ઊંચે હોય અને તે એકબીજાને અડકતી ન હોય, સ્પર્શતી ન હોય ત્યારે ઓવર પ્રેપોઝિશનનો ઉપયોગ થાય છે. બરાબર. ફરીથી બાળકો, જ્યારે કોઈ એક વસ્તુ બીજી વસ્તુથી બરાબર ઊંચે હોય અને તે એકબીજાને અડકતી ન હોય, સ્પર્શતી ન હોય ત્યારે ઓવર પ્રેપોઝિશનનો ઉપયોગ થાય છે. ફોર એક્ઝામ્પલ, ધેર ઇઝ અ લાર્જ બ્રિજ ઓવર ધ રિવર. બરાબર. રિવરની ઉપર જ છે બ્રિજ, પણ રિવર અને બ્રિજ એકબીજાને સ્પર્શતા નથી એટલે ઓવર વપરાય. ધેર ઇઝ અ રૂફ ઓવર ધ હેડ. બરાબર ને. ત્યાર પછી છે ધ ફેન ઇઝ ઓવર માય હેડ. આઈ યુઝ જમ્પ્ડ ઓવર ધ રોપ. બરાબર ને. ફેન અને માય હેડ. તો ફેન આપણે ફેનની નીચે જ ફેન આપણાથી ઉપર જ હોય છે, આપણા માથાથી ફેન ઉપર જ હોય છે, પણ આપણે ફેન અને આપણું હેડ એકબીજાને ટચ નથી કરતું એટલે આપણે અહીંયા ઓવર પ્રેપોઝિશનનો ઉપયોગ કરીએ છીએ. ધ ફેન ઇઝ ઓવર માય હેડ. આઈ યુઝ જમ્પ્ડ ઓવર ધ રોપ. બરાબર. હવે પ્રેપોઝિશન જોઈએ નિયર. નજીક, ની પાસે. કોઈ સ્થળ કે વસ્તુ નજીક છે એવું દર્શાવવા માટે નિયર પ્રેપોઝિશનનો ઉપયોગ થાય છે. જે આપણી બાજુમાં છે, એકદમ નજીક છે એવું દર્શાવવું હોય ને ત્યારે આપણે નિયર શબ્દનો ઉપયોગ કરીએ છીએ. ફોર એક્ઝામ્પલ, તો પોસ્ટ ઓફિસ ઇઝ નિયર માય હાઉસ. આપણા ઘરની નજીક પોસ્ટ ઓફિસ હોય તો આપણે એમ કહી શકીએ ધ પોસ્ટ ઓફિસ ઇઝ નિયર માય હાઉસ. પછી હોસ્પિટલ હોય તો તમે એ પણ કહી શકો કે ધ હોસ્પિટલ ઇઝ નિયર માય હાઉસ. બરાબર ને. તમારી નજીક સ્કૂલ હોય તો સ્કૂલ ઇઝ નિયર માય હાઉસ. ધ માર્કેટ ઇઝ નિયર માય હાઉસ. બરાબર. આપણા ઘરની નજીક હોય ત્યારે આપણે નિયર પ્રેપોઝિશનનો ઉપયોગ કરવાનો છે. કોઈ બી વસ્તુ એકબીજા સાથે નજીક હોય ત્યારે નિયર પ્રેપોઝિશનનો ઉપયોગ કરવાનો છે. ડોન્ટ ગો નિયર ધ લાયન્સ કેજ. લાયન્સ કેજની નજીક જવું નહીં. ધેર ઇઝ અ ટેમ્પલ નિયર માય હાઉસ. બરાબર ને. હી સ્ટૂડ નિયર ધ ડોર. એ ક્યાં ઊભો રહેલો છે? તો કે દરવાજાની નજીક ઊભો રહેલો છે એટલે હી સ્ટૂડ નિયર ધ ડોર. એટલે નિયર એટલે શું? તો કોઈ સ્થળ કે વસ્તુ નજીક છે એવું દર્શાવવા માટે નિયર પ્રેપોઝિશનનો ઉપયોગ થાય છે. હવે યુઝ ઓફ ઇન્ટુ. ઇન્ટુ ક્યારે જાય? તો કે કરતા કોઈ ચીજ વસ્તુ કે સ્થળની અંદરની તરફ કોઈ ક્રિયા કરતું હોય ને તો તે સ્થળનો નિર્દેશ કરવા માટે ચીજ વસ્તુની આગળ ઇન્ટુ પ્રેપોઝિશનનો ઉપયોગ થાય છે. ઇન્ટુ હંમેશા એક્શન વર્બની સાથે જ વપરાય છે. ફોર એક્ઝામ્પલ, શેલ વી ગો ઇન્ટુ ધ ગાર્ડન પાપા? ડોન્ટ જમ્પ ઇન્ટુ ધ રિવર વોટર એન્ડ ધ લાયન ઇઝ ગોઈંગ બેક ઇન્ટુ ધ કેજ. માય ગ્રાન્ડ મધર ઇઝ ગોઈંગ ઇન્ટુ ધ ટેમ્પલ. બરાબર ને. એટલે કોઈ કરતા હોય ને એ કરતા અંદર જવાની ક્રિયા કરતું હોય ને ત્યારે આપણે ઇન્ટુ શબ્દનો ઉપયોગ કરીએ. દાખલા તરીકે, માય ગ્રાન્ડ મધર ઇઝ ગોઈંગ ઇન્ટુ ધ ટેમ્પલ એવું છે. બરાબર ને. અને ઓલરેડી ટેમ્પલની અંદર હોય તો તમે એમ બી બોલી શકો માય ગ્રાન્ડ મધર ઇઝ ઇન ધ ટેમ્પલ. બરાબર ને. પણ એ લોકો અંદર જઈ રહ્યા છે, એટલે આપણે એમ બોલવાનું માય ગ્રાન્ડ મધર ઇઝ ગોઈંગ ઇન્ટુ ધ ટેમ્પલ. બરાબર. આ થયું યુઝ ઓફ ઇન્ટુ. હવે આપણે જોઈએ યુઝ ઓફ એટ. એટ પ્રેપોઝિશન સ્થળ દર્શાવવા માટે વપરાય છે. એટનો અર્થ માં, ની નજીક, ની આગળ એવું પણ થાય છે. રાજેન્દ્ર ઇઝ એટ ધ બેંક નાવ. રાજેન્દ્ર અત્યારે બેંકમાં છે એટલે આપણે એટ પ્રેપોઝિશનનો ઉપયોગ કરીએ. વી આર એટ ધ ટેમ્પલ. અમે ટેમ્પલ આગળ છે એવું પણ, એટલે નજીક, ની નજીક ત્યારે પણ એમ કે છે ને તે એટનો ઉપયોગ થાય છે. ધે આર સ્ટેન્ડિંગ એટ ધ બસ સ્ટોપ. બરાબર ને. ની આગળ. બરાબર. ની આગળ, માં, ની નજીક. જો સમજો, એટ પ્રેપોઝિશન સ્થળ દર્શાવવા માટે વપરાય છે પણ એટનો અર્થ માં, ની નજીક, ની આગળ. બરાબર. ત્યારે એટ પ્રપોઝિશન વપરાય છે. એટલે અહીંયા એમ છે ને ધે આર સ્ટેન્ડિંગ એટ ધ બસ સ્ટોપ. બરાબર. હુ ઇઝ સ્ટેન્ડિંગ એટ ધ ડોર. બરાબર. તો આ રીતે એટનો ઉપયોગ કરવામાં આવે છે. અને બીજું કઈ જગ્યાએ ઉપયોગ કરવામાં આવે છે? તો કે એટ એ સમય, ઉંમર, કિંમત દર્શાવવા માટે પણ થાય છે. દાખલા તરીકે, માય ફાધર ગેટ્સ અપ એટ 5 o'clock. બરાબર. 5 વાગે ઉઠી જાય છે. એ જ્યારે સમય બતાવવાનો હોય ને ત્યારે આપણે એટનો ઉપયોગ કરવાનો છે. હી ડાઇડ એટ ધ એજ ઓફ 80. બરાબર. ઉંમર દર્શાવવા માટે પણ એટનો ઉપયોગ થાય છે. વી બોટ ધીસ બનાનાસ એટ 30 રૂપીઝ અ ડઝન.
બરાબર. એટલે જ્યારે કિંમત દર્શાવવાની હોય ને ત્યારે પણ આપણે એટનો ઉપયોગ કરીએ છીએ. એટનો ઉપયોગ આપણે બે રીતે જોયો, બરાબર. કઈ રીતે? પહેલું તો કે એટનો અર્થ ની નજીક, ની આગળ એવો થાય છે. અને બીજું એટ પ્રેપોઝિશન છે એ સમય, ઉંમર, કિંમત દર્શાવવા માટે પણ વપરાય છે, બરાબર. ચાલો એક વખત આપણે એક્સરસાઇઝ જોઈ લઈએ. સિલેક્ટ ધ મોસ્ટ એપ્રોપ્રિએટ પ્રેપોઝિશન ફ્રોમ ધ ઓપ્શન એન્ડ ફિલ ઇન ધ બ્લેન્ક્સ. અવર ટીચર હેઝ અ ડસ્ટર ઇન હિઝ હેન્ડ. બરાબર ને, એના હાથમાં છે એટલે ઇન વપરાયું. ધ ફેન ઇઝ ઓવર માય હેડ, ઓવર વપરાયું, બરાબર ને, કારણ કે એકબીજાને સ્પર્શતા નથી. ધ ડોગ ઇઝ સ્ટેન્ડિંગ નિયર મેઇન ગેટ, બરાબર, નજીક ઊભો રહેલો છે એટલે કે નિયર પ્રેપોઝિશન વપરાશે. ધ પ્રેશર કુકર ઇઝ ઓન ધ ગેસ સ્ટવ, બરાબર ને, ઓન પ્રેપોઝિશનનો ઉપયોગ થયો. ધ પેરટ ઇઝ નોટ ઇન ધ કેજ, એટલે કેજમાં નથી, બરાબર. ધ પેરટ ઇઝ નોટ ઇન ધ કેજ. ધે આર ગોઈંગ ઇન ટુ ધ ટેમ્પલ. મેં તમને કીધું ને કે જ્યારે કોઈ જવાની ક્રિયા દર્શાવે છે ને, જ્યારે કરતા, બરાબર, ત્યારે ઇન ટુ પ્રેપોઝિશનનો ઉપયોગ થાય છે. એટલે ધે આર ગોઈંગ ઇન ટુ ધ ટેમ્પલ. ફ્લાઇઝ આર ફ્લાઇંગ ઓવર ધ સ્વીટ્સ, બરાબર. માખીઓ છે તે સ્વીટ્સની ઉપર ભણ કરે છે, ઓવર ધ સ્વીટ્સ. વી ડોન્ટ હેવ અ હોલિડે ઓન મંડે. દિવસ વસ્તુનું નિર્દેશ કરવાનો હોય ત્યારે પ્રેપોઝિશન ઓન વપરાય. યસ્ટરડે આઈ ગોટ અપ એટ 9 AM. સમય દર્શાવવા માટે એટનો ઉપયોગ થાય. આઈ ગોટ મેરિડ એટ ધ એજ ઓફ 25, બરાબર. અને જ્યારે ઉંમરને પણ દર્શાવવી હોય ને ત્યારે આપણે એટનો ઉપયોગ કરીએ છીએ. એટલે જે બાળકોનું પ્રેપોઝિશન રિવિઝનની અંદર લખવાનું બાકી હોય તે બાળકો લખીને પ્લીઝ નોટબુક કમ્પ્લીટ કરો. અને રોજ રિવિઝનના વિડીયો લેક્ચર જોવો તો તમને એક્ઝામ વખતે પ્રોબ્લેમ આવશે નહીં. થેન્ક યુ.